વેલકમ સ્ટુડન્ટ્સ, આપણે ધોરણ 7 માં ગયા વખતે સાદા ભૂતકાળ જોયો હતો. આજે આપણે સાદા ભૂતકાળના WH ક્વેશ્ચન જોશું. ગયા વખતે આપણે સાદા ભૂતકાળમાં એના અનિયમિત રૂપો જોયા હતા, એના અચળ રૂપો ક્રિયાપદો જોયા હતા, પછી એની ખાલી જગ્યા જોઈ હતી કે કઈ રીતે સાદા ભૂતકાળમાં વિટુનું રૂપ લાગે. આજે આપણે એના WH ક્વેશ્ચન્સમાં જોશું. તો પહેલું છે, તમને ખબર જ છે કે WH ક્વેશ્ચન્સ આપણે સાદા વર્તમાનકાળમાં કરી ગયા છીએ. વોટ, વેર, વેન, હાઉ મેની, હાઉ મચ, હુ, એવા અલગ અલગ ક્વેશ્ચન્સ આવે. તો આમાં બધામાં પણ વોટ, હુ, વેર, વેન એવા અલગ અલગ છે. આપણે એમાંથી અમુક જોશું. પહેલું છે વિભાગ, બ્રોક ધ ગ્લાસ. તો હવે ખબર કેમ પડે કે આ સાદા ભૂતકાળનું છે? ક્રિયાપદનું રૂપ વીટુનું રૂપ છે. ક્રિયાપદનું વીટુનું બ્રોક એટલે તોડવું. વિભાગ બ્રોક ધ ગ્લાસ, વિભાએ ગ્લાસ તોડ્યો. હવે અહીં પ્રશ્ન આપણને પૂછ્યો છે વોટ. વોટ એટલે થાય શું? વિભાએ શું તોડ્યું? ગ્લાસ તોડ્યો એને. તો આ વીટુના રૂપ ઉપરથી આપણને ખબર પડી જાય કે આ સાદો ભૂતકાળ છે. સાદો ભૂતકાળ હોય, આપણે વર્તમાનકાળ હતો ત્યારે ડૂડલ્સ લખતા હતા. હવે સાદો ભૂતકાળ હોય ત્યારે શું આવે? ડૂડલ્સનું થઈ જાય ડેટ. આ ડેટ થઈ ગયો એટલે આપણે હવે ડીટથી પ્રશ્ન પૂછવાનો. આમાં ત્રીજો પુરુષ એકવચન હોય તો ડસ લખતા, બાકી આપણે ડુ લખતા, પણ અહીંયા એવું કાંઈ નહીં આવે. અહીંયા ફરજિયાત ડીટ આવશે. વિભાગ રોગ ધ ગ્લાસ, તો પેલું શરૂઆત છે નથી કરવાની. વોટ, વોટ સાદા ભૂતકાળમાં આપણે શું કરતા? કરતા જોતા. જો એ ત્રીજો પુરુષ એકવચન હોય તો આપણે ડસ લખતા, બાકી ડુ લખતા, પણ અહીંયા આપણે શું કરવાનું? ફરજિયાત ડીડ લખવાનું. વોટ ડીડ. હવે વાક્ય પહેલેથી ચાલુ કરવાનું. વિભા, હવે મિત્રો યાદ રાખવાનું કે અહીંયા વીટુનું રૂપ છે. ઉમાં જ્યારે સાદો વર્તમાનકાળ હતો ત્યારે આપણે ક્રિયાપદમાંથી એસ કાઢી નાખતા, એસ કે ઈએસ હોય તો એ કાઢી નાખતા, એની જગ્યાએ મૂળ રૂપ લખતા. અહીંયા શું કરવાનું? વીટુનું રૂપ બદલાવીને વીવનનું રૂપ લખવાનું. એટલે તમને ફરજિયાત આના વીવન અને વીટુના બધા રૂપ છે તમારા ગ્રામરમાંથી છે એ બધા આવડતા હોવા જોઈએ. જો તમે ગ્રામર ન લીધી હોય, સ્વા ન લીધી હોય તો લઈ લેજો. કારણ કે હવે સ્વામાંથી હું પાઠ PDF દ્વારા તમને સમજાવીશ, લખાવીશ પાઠ. એટલે આ બધા ગ્રામરના એક્ઝામ્પલ છે, એટલે તમને સરસ મગજમાં બેસી જાય. એટલે એમાંથી તમારે એક પેજમાં આપેલા છે સાદા ભૂતકાળના. સાદો ભૂતકાળ ચાલુ થાય ત્યારે એમાં બધા એના વિવન વિટુના ક્રિયાપદ આપેલા છે, એ પાકા કરી લેવા. તો બ્રોકનું વિવનનું રૂપ થાય બ્રેક, BREAKE. અને વીટુ નું રૂપ થાય BROKE. આ છે વિવન નું રૂપ. વોટ ડીડ વિભા બ્રેક છેલે ક્વેશ્ચન માં. હવે બીજો, ધ મર્ચન્ટ્સ સોલ્ડ ફ્રૂટ્સ. હવે હુ, મેં શું કીધું? હુ હોય ત્યારે શું કરવાનું? કરતા હોય એટલે અહીંયા છે ધ મર્ચન્ટ્સ. જગ્યાએ કઈ પણ હોઈ શકે, વિભા હોઈ શકે, સોહમ હોઈ શકે, કઈ પણ હોઈ શકે, એની જગ્યાએ હુ. બાકી બધું એમને માયા ડુડસ. જ્યારે અહીંયા સાદો વર્તમાન કરો તો ત્યારે ડુડસ નું આવતું, તો અહીંયા પણ બીટ નહીં આવે. હુ સોલ્ડ ફ્રૂટ્સ છેલ્લે ક્વેશ્ચનમાં. એટલે જ્યારે હુ હોય ત્યારે યાદ રાખવાનું કે કર્તાની જગ્યાએ હું, બાકી બધું એમ ન. અહીંયા વીટુનું રૂપ હોય તો વીટુનું રૂપ જ રાખવાનું. ધ ડોગ સેટ ઓન ધ મેટ. આપું વેર, વેર એટલે જગ્યા થઈ, વેર એટલે ક્યાં, તો મેટ ઉપર. મેટ એટલે એનું પાથર મુજબ બેસવાનું, કૂતરો બેસે તે. એટલે હું તો મેટ નહીં લખવાનું, વેર. હવે શું લખવાનું? ડીટ. ધ ડોગ સેટ નું શું થાય? સીટ, SIT ક્વેશ્ચન માર્ક. વેર ડીડ ધ ડોગ સીટ, કૂતરો ક્યાં બેઠો? જો અહીંયા સીટ અને અહીંયા ડીડ એટલે ખબર પડી ગઈ કે અહીંયા વિવર નું રૂપ લખવાનું. શું કામ? કારણ કે આપણે અહીંયા ડીડ લખ્યું. અહીંયા શું કરતા? આપણે ડસ લખ લખ્યું હોય અહીંયા, તો અહીંયા એસ કે ઈએસ હોય તો કાઢી નાખતા આપણે. હવે જો તું તારક એટ એપલ્સ યેસ્ટરડે, અને વેન, વેન એટલે ક્યારે, ક્યારે એટલે ગઈકાલ, એટલે વેન. વેન આવ્યું હવે ડીડ. અને વાક્ય પહેલેથી લખવાનું તારક. હવે આ વીટુનું રૂપ છે, આનું વિવનનું રૂપ થાય ઈટ, EAT.
एक आ ऋतु नु रूप आ वी वन नु रूप एपल्स एम नम अने छेले वेस्टर्न मा वेन डी तारक ईट एपल्स तारक के सफरजन क्यारे खातु सौरभ रोट अ लेटर अने व्हाट व्हाट એટલે લેટર શું લખ્યું સૌરભે તો શું માટે વોટ પછી ડીડ આ બે તો ફરજિયાત આવશે ઉમાં આપણે શું કરતા કાઉન્સમાં હોય વોટ વેર આ સાદા વર્તમાનકાળમાં જે હોય એ લખતા ને પછી આમાં બે ઓપ્શન આવે કા ડુ આવે કા ડઝ આવે જો ત્રીજો પુરુષ એકવચન હોય તો ડઝ બાકી બધે ડુ પણ આમાં કઈ નહીં અહીંયા બે ફિક્સ જ આવશે કાઉન્સમાં હોય અહીંયા છે વોટ તો વોટ વેન તો વેન વેર તો વેર હુ આવે તો હુ આવે તો આ વોટ છે તો વોટ અને ફરજિયાત ડીડ આવશે એટલે અહીંયા કઈ ઓપ્શન આવશે નહીં ડીડ જ એક જ છે ફક્ત એટલે વોટ ડીડ આવશે અને વાક્ય પહેલેથી લખવાનું સૌરભ વોટ ડીડ સૌરભ રોટ નું વીવન નું રૂપ થાય રાઈટ અને છેલ્લે ક્વેશ્ચન માર્ક સૌરભે શું લખ્યું અહીંયા વીવન નું રૂપ છે એટલે અહીં ડીડ આવ્યું અહીંયા ડીડ છે એટલે વીવન નું રૂપ લખ્યું અહીંયા વીટુ નું રૂપ છે એટલે ડીડ નો આવે તમને આ સમજાઈ ગયા તો આજે તમારે હોમવર્કમાં આવા પાંચ વાક્યો લખવાના છે કોઈ પણ આ તો મેં લખાવ્યા આના ઉપરાંત પાંચ વાક્યો આવા લખવાના છે વોટ દ્વારા હુ દ્વારા વેન ટૂંકમાં બધા એક આવી જવા જોઈએ એક વોટ નું એક હુ વેર અને વેન ચાર તો આવી જવા જોઈએ એક એના ઉપરાંત એક ગમે તે લખવાનું ટોટલ પાંચ લખવાના આ તો લખવાના છે એટલે ટોટલ દસ વાક્યો થશે આ પાંચ અને આ ઉપરાંતના પાંચ અલગ વાક્યો લખવાના રહેશે તમારે આજના હોમવર્કમાં અસ્તુ.